શિયાળાની કડકડતી ઠંડીમાં આટલો સરસ મજાનો ગરમા ગરમ સૂપ મળી જાય તો વાત જ શું કરવાની। તો આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મંચાઉ સૂપ, જે માત્ર 10 થી 15 જ મિનિટમાં બની જશે। જો તમે ડાયટિંગ કરતા હોય કે રાત્રે વધારે ના જમવું હોય તો વેજીટેબલથી ભરપૂર આ સૂપ તમારી માટે બેસ્ટ ઓપ્શન છે। હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। તો મંચાઉ સૂપ બનાવવા માટે મેં આ વેજીટેબલ લીધા છે, અલગ અલગ વેજીટેબલ લીધા છે, જેમાં ઝીણી ચોપ કરેલી કોબીઝ લીધી છે, ઝીણું એકદમ ચોપ કરેલું ગાજર લીધું છે, ઝીણી ચોપ કરેલી ડુંગળી લીધી છે 1 નંગ, અને ઝીણું ચોપ કરેલું 1 નંગ કેપ્સિકમ લીધું છે, ટુકડો આદુનો અને થોડુંક લસણ ચોપ કરીને લીધું છે। હવે એક પેનની અંદર આપણે 2 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂકીશું। આ બધા જ વેજીટેબલ ફ્રેન્ડ્સ તમે ચોપરની અંદર કે ચીલી કટરની અંદર પણ ચોપ કરી શકો છો। હવે સૌપ્રથમ આપણે લસણ એડ કરી દઈશું, લસણને સાતળી લઈશું। હવે 1 ચમચી જેવું આદું ચોપ કરેલું આપણે અંદર એડ કરી દઈશું, તેને પણ સાતળી લેવાનું છે। તેની સાથે મેં આ 2 નંગ લીલા મરચાં લીધા છે, તેને પણ ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, તેને પણ આપણે સાતળી લઈશું। હવે સૌપ્રથમ આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈશું। ડુંગળી આપણી સંતરાઈ ગઈ છે। હવે તેની સાથે આપણે કોબીઝ એડ કરી દઈશું, કોબીઝને પણ સાતળી લઈશું। હવે તેની સાથે આપણે ઝીણું ચોપ કરેલું ગાજર પણ એડ કરી દઈશું, અને કેપ્સિકમને પણ તેની સાથે અંદર એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, તમે તમારી ચોઈસથી વેજીટેબલ વધારે કે ઓછા પણ લઈ શકો છો, અને તમારી ચોઈસથી બીજા વેજીટેબલ પણ અંદર એડ કરી શકો છો। હવે તેની સાથે મેં 2 ચમચી જેવો સોયા સોસ લીધો છે, તે અંદર એડ કરી દઈશું। હવે તેની સાથે મેં 2 થી 3 ચમચી જેવો ટમેટો કેચઅપ લીધો છે, તે અંદર એડ કરી દઈશું। 2 ચમચી જેવું વિનેગર પણ અંદર એડ કરી દઈશું। હવે તેની અંદર 2 ચમચી જેવો રેડ ચીલી સોસ એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, તમે રેડ ચીલી સોસ પોતાની ચોઈસથી વધારે કે ઓછો અંદર એડ કરી શકો છો। તો આપણા બધા સોસીસ એકદમ સરસ સંતળાઈ ગયા છે વેજીટેબલ જોડે। આપણે વેજીટેબલને એકદમ વધારે કૂક નથી કરવાના ફ્રેન્ડ્સ, થોડા ક્રન્ચી રહે એ રીતે જ રાખવાના છે। હવે તેની અંદર આપણે 3 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે। તમારે જે રીતનો વધારે કે ઓછો સૂપ બનાવવો હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું છે। મેં 3 ગ્લાસ જેવું પાણી અંદર એડ કર્યું છે। મિક્સ કરી લઈશું બરોબર। હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, સોસીસની અંદર પણ મીઠું હોય છે, એટલે તમારે એ રીતે મીઠું એડ કરવાનું છે। હવે આ 3 ચમચી જેવો મેં કોર્નફ્લાવર લીધો છે। હવે તેની અંદર થોડુંક પાણી એડ કરી આ રીતે મિક્સ કરી લઈશું કોર્નફ્લાવર અને પાણીને। એકદમ આપણો કોર્નફ્લાવર પાણીની અંદર ઓગળી ગયો છે। હવે આ પાણીને આપણે સોસની અંદર એડ કરી દેવાનું છે। તરત જ આપણે સોસને હલાવી લઈશું, નહીંતર આપણા સોસની અંદર ગાંઠા પડી જશે। હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવો મરીનો પાવડર એડ કરવાનો છે। મેં બ્લેક મરીનો પાવડર લીધો છે। બરોબર મિક્સ કરી લઈશું, અને સૂપને આપણે 5 મિનિટ સુધી ઉકળવા દઈશું। ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આગળ પણ આપણે આટલી સરસ મજાની નવી નવી રેસીપી લાવવાના છીએ। તો આપણો સરસ મજાનો ગરમા ગરમ સૂપ સર્વ કરવા માટે રેડી છે, તો તેને સર્વ કરી લઈશું। તો જો ફ્રેન્ડ્સ, આપણો સૂપ કેટલો સરસ મજાનો બન્યો છે। અમુક થોડીક અગાઉથી તૈયારી રાખીએ, જેમ કે વેજીટેબલ કટિંગ કરવા
એ અગાઉથી તૈયારી રાખીએ તો આપણો સરસ મજાનો સૂપ 10થી 15 જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો આપણો નાનાથી લઈ મોટાનો બધાનો ફેવરેટ મંચાઉ સૂપ રેડી છે ફ્રેન્ડ્સ. મેં તેને થોડા ઉપરથી ફ્રાય નૂડલ્સ સાથે સર્વ કર્યો છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.